ગાઈસ, વેલકમ બેક ટુ યમ ઇન્ડિયન કિચન. આજે આપણે કઢી ચટણી બનાવીશું. નોર્મલી કઢી ચટણી માટે આપણે ખજૂર અને આંબલીનો ઉપયોગ કરતા હોઈએ છીએ, પણ આજે આપણે અલગ રીતે અને બજારમાં અને હલવાઈના ત્યાં બને તેવી સમોસા અને કચોરી સાથે ખાઈ શકાય તેવી કઢી ચટણી બનાવીશું, જેમાં આપણે ક્રેનબેરી સોસ અને ખજૂરનો ઉપયોગ કરીશું. તો ચાલો આપણે જોઈ લઈએ કઢી ચટણી માટે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે અને મસાલા જોઈશે. 1 can cranberry sauce, 6 ખજૂર, 1 tablespoon મરચું, 1 teaspoon સંચર પાવડર, half teaspoon salt, half teaspoon ginger powder, half teaspoon મગજતરીના બી, 1/3 કપ ગોળ, 1 teaspoon જીરું અને 1 teaspoon ઓઇલ. મેં ક્રેનબેરીના સ્મોલ પીસીસ કરીને મિક્સીમાં નાખીને તેને ક્રશ કરી દઈશું. ખજૂરને આપણે 10-15 મિનિટ પહેલાં પલાળી રાખીશું. આ ખજૂર મેં 10-15 મિનિટ પલાળી રાખેલી હતી, તેને હવે આપણે ક્રેનબેરી સોસ સાથે ક્રશ કરી દઈશું. ક્રેનબેરીને ક્રશ કરી દીધી છે. હવે તેમાં ખજૂર ઉમેરી થોડું પાણી નાખીને તેને ક્રશ કરી દઈશું. આપણી આ ચટણી ક્રશ થઈ ગયેલી છે. આ રીતની એની થિકનેસ છે, પરંતુ તેમાં આપણે જ્યારે પાણીપુરીને એના માટે યુઝ કરવી હોય તો આની ક્રશ કરતી વખતે તેમાં મરચું, ગોળ, મીઠું એ બધું નાખીને ક્રશ કરવાની અને થોડીક એની થિકનેસ ઓછી કરવા માટે થોડું પાણી ઉમેરવાનું. પણ આજે આપણે હલવાઈવાળા જે પકોડા, સમોસા, કચોરી એની સાથે જે ચટણી આપે છે તે રીતની આપણે બનાવવા માટે આપણે તેને જુદો મસાલોને કરીશું. હવે આપણે એક પોટ લઈને ગેસ ઉપર તેને મૂકીશું અને ગેસને ધીમા તાપે ચાલુ કરીશું. તેમાં આપણે 1 ટીસ્પૂન જેટલું ઓઇલ નાખીશું. આ ચટણી તમે સ્ટોર પણ કરી શકો છો. અને તમે બિઝી હો, જોબ કરતા હો અને તમારે ચટણી સ્ટોર કરીને રાખવી હોય ફ્રોઝનમાં, તો તમારે એકલા હો તો બધી ચટણી એકી સાથે યુઝ ના કરી શકો, તો તમારે આઈસ ક્યુબ બનાવીને તમે ફ્રોઝ કરી મૂકી દો જીપલોકમાં. તો જ્યારે તમારે વાપરવી હોય ત્યારે 2-3 ક્યુબ કાઢી, જોઈએ એટલે ક્યુબ કાઢીને તેને પાણીમાં ઓગાળીને તમે યુઝ કરી શકો. આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે જીરું ઉમેરી દઈશું. જીરું સહેજ સતળાઈ જાય, ક્રેક થાય એટલે પછી તેમાં આપણે ચટણી ઉમેરી દઈશું. તેની અંદર જ આપણે હાફ ટીસ્પૂન સંચર પાવડર, 1 ટેબલસ્પૂન લાલ મરચું, હાફ ટીસ્પૂન સોલ્ટ, હાફ ટીસ્પૂન જિંજર પાવડર, ગોળ એ બધું ઉમેરીને મિક્સ કરી દઈશું. એમાં જ મેં મિક્સરમાં 1 કપ જેટલું પાણી લઈને એમાં ઉમેરી દીધું છે.
ના ક્રેનબેરી ચટણી આપણે આંબલીની ચટણી કરતાં ઘણી સારી છે, જે શરીરને નુકસાન પણ નથી પહોંચાડતી. આંબલીની ચટણીથી થોડું આપણને શરીરમાં નુકસાન પહોંચે છે, પણ આ ક્રેનબેરી સોસથી ચટણીથી આપણને નુકસાન થતું નથી અને તે ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. અને આપણે 10-15 મિનિટ સુધી ઉકાળીશું. બરોબર ઉકળી જાય પછી તમે ઠંડી થાય એટલે તમે ભરીને સ્ટોર કરી શકો છો. તેની સ્મેલ ખૂબ જ સરસ આવે છે ને દેખાવમાં પણ બહારના જેવી જ લાગે છે, તમે જોઈ શકશો. તેની સ્મેલ ખૂબ જ સરસ આવે છે ને દેખાવમાં પણ બહારના જેવી જ લાગે છે, તમે જોઈ શકશો. તમને અમારી રેસીપી સારી લાગતી હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે અમારી રેસીપી તમને કેવી લાગે છે. આપણી ચટણી હવે થોડી ઉકળવા માંડી છે. તમે જોઈ શકો છો કે ચટણી કેવી લાગે છે. તમે એક વખત જરૂરથી આ રીતની બનાવીને ટ્રાય કરજો, ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. આપણી ચટણી તૈયાર થઈ ગયેલી છે. હવે તેમાં ગેસ બંધ કરીને આપણે તેમાં વોટરમેલન સીડ ઉમેરી દઈશું. એ દેખાવમાં ખૂબ જ સરસ લાગે છે. અને આ રીતે તમે ચટણી બનાવીને ઠંડી થાય એટલે આઈસ ક્યુબ કરીને પણ તમે સ્ટોર કરી શકો છો, અથવા કાચની બોટલમાં પણ ભરીને તમે સ્ટોર કરી શકો છો અને ફ્રોઝનમાં લાંબો સમય સુધી રહે છે. આપણી ચટણી ઠંડી થઈ ગઈ છે. ચાલો હવે આપણે એને સ્ટોરેજ કરી લઈએ. આપણી ચટણી સ્ટોર થઈ ગઈ છે. દેખો મિત્રો કેટલો સરસ કલર આવ્યો છે ચટણીનો. થેન્ક યુ ફોર વોચિંગ અવર વિડીયો. પ્લીઝ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને વધુને વધુ શેર કરો. વન્સ અગેન થેન્ક યુ સો મચ ફોર વોચિંગ અવર વિડીયો.